એક સરસ મજાનું ગીત લઈને ધોરણ 8 ની બાળાઓ, ધોરણ 8 અને ધોરણ 11 ની બાળાઓ આપણી સમાજ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. ગંગાધર તિલક ને સુભાષ ચંદ્ર જેવા, લાલા લજપત રાય ને મંગલ પાંડે જેવા. આઝાદ ચંદ્રશેખર ને રાજગુરુ જેવા, શહીદ વીર ભગતસિંહ ને સુખદેવ જેવા. પોતે શહીદ થઈને આઝાદી અપાવી, પોતે શહીદ થઈને આઝાદી અપાવી. કુરબાની જોને એમની આજ કેવો રંગ લાવી. અમ દેશ કાજ જેણે આપ્યા છે બલિદાનો, નરબંકા નવજવાનો ને યાદ કરવા જે. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. बहादुर शास्त्री ने डॉक्टर बाबा आंबेडकर, पंडित नेहरू चाचा ए देशभक्त साचा. સરદાર અને ગાંધી દુશ્મનો સામે આંધી, એક શાંત બીજા ક્રોધી, ગુલામીના વિરોધી. થર થર દુશ્મનો કાપે, આઝાદી રાત આપે. થર થર દુશ્મનો કાપે, આઝાદી રાત આપે. એવા દેશ પ્રેમીઓને આજ કેમ રે ભૂલાશે. આઝાદ દેશ મારો રહેશે ઋણી તમારો, વતનની લાજ કાજે હોમી દીધો જન મારો. આઝાદ દેશ મારો રહેશે ઋણી તમારો, વતનની લાજ કાજે હોમી દીધો જન મારો. વંદે માતરમ, વંદે